નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર રજત, મારી સાથે ડૉક્ટર સપના. અમે બંને કન્સલ્ટન્ટ ગાયનેકોલોજીસ્ટ માતૃત્વ હોસ્પિટલ વડોદરાથી. આપ જોઈ રહ્યા છો અમારું યુટ્યુબ ચેનલ ગાયનેક દીદી અને ગાયનેકવાલા. 1 ઓગસ્ટથી 7મી ઓગસ્ટ દર વર્ષે આપણે વિશ્વ સ્તનપાન અઠવાડિયું વર્લ્ડ બ્રેસ્ટ ફીડિંગ વીક મનાવીએ છીએ. અમારા ડૉક્ટર્સની મુહિમ છે કે બ્રેસ્ટ ફીડિંગ વિશે લોકોને વધારે જાગૃત કરીએ અને બ્રેસ્ટ ફીડિંગ વિશેની માહિતીઓ લોકોને આપીએ. એમાં થતી તકલીફો ના આવે તો શું કરવાનું. ઘણી બધી માતાઓને ચિંતા હોય કે મારું દૂધ ઓછું આવે છે, દૂધ વધારવા માટે શું કરવાનું, મારા બાળકનું પેટ ભરાવ્યું કે નહીં ભરાવ્યું એના માટે શું કરવાનું, બ્રેસ્ટ ફીડિંગ ના આવતું હોય તો શું કરવાનું, બંધ કરવા માટે શું કરવાનું. આ બધી વસ્તુઓ વિશે અમે બંને ડૉક્ટર્સ ચર્ચા કરીશું. સપના, કેમ છો તમે? મેં બહુ મજામાં છું એન્ડ તમે બહુ સરસ ટૉપિક લાવ્યા છો અને આપણે દર્શક મિત્રો માટે બહુ ઇમ્પોર્ટન્ટ ટૉપિક છે. તો સપના, સૌથી પહેલાં આપ મને એ બતાવો કે બ્રેસ્ટ ફીડિંગ વિશે આટલી બધી લોકોમાં ગેરમાન્યતાઓ કેમ છે? ઘણા ડૉક્ટરો ઘણા રિલેટિવ્સ અમને કહેતા હોઈએ કે ડિલિવરી પછી તમે બાળકને મધ ચટાવજો અથવા ગોળનું એક ટીપો આપજો મોઢામાં. શું આપણે આ બધું આપી શકીએ, આપવું જોઈએ અને કેમ ના આપવું જોઈએ? બરાબર. હવે આ જે છે, તમે જે મગની વાત કરી, હનીની વાત કરી, ગોળની વાત કરી, જૂના જમાનામાં આ બધું થતું હતું. ત્યારે આપણે બહુ સરસ એન્ડ નેચરલ ક્વોલિટીની આ વસ્તુ મળતી હતી. પણ આજના જમાનામાં એટલું બધું કેમિકલ્સ છે કે આની ક્વોલિટી કેવી છે, આ સ્ટેરાઇલ છે કે નહીં, એની આપણે જાણકારી છે નહીં. એટલા માટે આપણે બધા ડરીએ છીએ આ બધું આપતા પહેલાં. એટલા માટે અમે લોકો આ વસ્તુ માટે ના પાડતા હોઈએ. આ બધી વસ્તુને અમે અમારી ભાષામાં પ્રીલેક્ટલ ફીડ્સ કહીએ છીએ. પ્રીલેક્ટલ ફીડ્સનું મોડર્ન મેડિસિનમાં કોઈ રોલ નહીં. અને મેઇન ડર અમને બધાને એવું હોય છે કે આના કારણે બાળકને ઇન્ફેક્શન થઈ શકે. એટલા માટે આપણે આ બધી આપવાની સ્ટ્રિક્ટ ના પડતા હોઈએ. આમ પણ WHO પ્રમાણે પહેલાં 6 મહિના બાળકને માતાનું દૂધ સિવાય કશું આપવું ના જોઈએ. પાણી કશું આપવું ના જોઈએ. તો સપના, આપણે દિવસમાં બાળકને કેટલી વાર બ્રેસ્ટ મિલ્ક ધાવણ કરાવવું જોઈએ? દિવસમાં આપણે 10થી 12 વખત મિનિમમ બ્રેસ્ટ ફીડિંગ ધાવણ કરાવવું જોઈએ. દર 2-3 કલાકે કરાવવું જોઈએ. બંને બાજુથી કરાવવું જોઈએ. એન્ડ બાળકને છાતી પર લગાડવાનું બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, કે એ પ્રોસેસથી માને દૂધ બનવાનું પ્રોસેસ ચાલુ થવાના છે. છાતી પર લગાડવાનું મતલબથી તમે જે હું મેડિકલમાં સમજી રહ્યો છું, સ્કિન ટુ સ્કિન કોન્ટેક્ટ એટલે કંગારૂ મધર કેર તમે કહેવા માંગો છો? કંગારૂ મધર કેર ખાસ આપણે પહેલાં જે પ્રીટર્મ બાળકો હોય, જે અધૂરા મહિનામાં આવી ગયા હોય, ડિલિવરીની તારીખ પહેલાં 1.5 મહિના પહેલાં આવી ગયા હોય, એમે તો આપણે ખાસ કહેતા જ હોઈએ. બિકોઝ એ કંગારૂ મધર કેરનું મતલબ છે કે માતાનું ને બાળકનું સ્કિન ટુ સ્કિન કોન્ટેક્ટ. માતા બાળકને ખોળામાં લે અને એમની ચામડીથી એમની બાળકની ચામડીથી જ્યારે આ કોન્ટેક્ટ થાય, એનાથી વચ્ચે માતા એના બાળકના વચ્ચે એક ઇમોશનલ બોન્ડિંગ થાય, જેનાથી માતામાં દૂધ બનવાનું પ્રોસેસ ચાલુ થાય. ક્યોંકિ અધૂરા મહિના એ ડિલિવરી થઈ છે તો માતામાં જે દૂધનું પ્રોસેસ છે એ હજી રેડી નહોતું થયું. એટલા માટે આ ખાસ કહેતા હોઈએ. બટ જે લોકોની પૂરા મહિને ડિલિવરી થઈ છે એ લોકોમાં પણ કહેતા હોઈએ કે સ્કિન ટુ સ્કિન કોન્ટેક્ટ થવું જોઈએ, જેનાથી બંનેમાં માતૃત્વના ભાવ બને. આ મોટાભાગની હોસ્પિટલ્સમાં અમે જોયું છે કે બાળક અને બાળક અલગ બેડ પર હોય, અલગ બેડ પર હોય. અમે ટ્રાય એવું કરીએ કે બાળક એકદમ માની બાજુમાં જ હોય. અને જે પ્રમાણે સપનાએ કીધું, સ્કિન ટુ સ્કિન કોન્ટેક્ટ બહુ જરૂરી છે. બાળકની જ્યારે ચામડી માની ચામડીથી જ્યારે ટચ થાય ત્યારે મેટર્નલ ઇન્સ્ટિંક્ટ્સ ટેક ઓવર કરે, એને ઇમોશનલ બોન્ડ ડેવલપ થાય. એ ઇમોશનલ બોન્ડ બોડીના પિટ્યુટરી કરીને ગ્લેન્ડ હોય છે, ત્યાંથી પ્રોલેક્ટિન કરીને હોર્મોન સિક્રેટ થાય. પ્રોલેક્ટિન હોર્મોન બોડીમાં દૂધ બનાવે અને ઓક્સિટોસિન હોર્મોન દૂધને ઉપરથી નીચે લાવે છે અને મિલ્ક લેટ ડાઉન અને મિલ્ક ઇજેક્શન રિફ્લેક્સ કહીએ છીએ. એટલે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. બાળક અને માં જ્યાં સુધી એકબીજાને ટચમાં ના હોય ત્યાં સુધી દૂધ આવવું બહુ અઘરું છે, બહુ ડિફિકલ્ટ છે. તમે મને એ બતાવો કે તમે કીધું દિવસમાં 10થી 12 વખત ફીડિંગ કરાવવી જોઈએ, 2-3 કલાકે ફીડિંગ કરાવવી જોઈએ. એને જે હું સમજું છું એને ડિમાન્ડ ફીડિંગ કહેવાય. એ ડિમાન્ડ ફીડિંગ આપણે કેટલા ટાઈમ સુધી કરીએ અને પછી કેટલા સમય પછી, કેટલા દિવસ, કેટલા અઠવાડિયા પછી એ ટાઈમ્ડ ફીડિંગ જે છે એ ડિમાન્ડ ફીડિંગમાં કન્વર્ટ થશે? એ કેટલા સમય પછી થશે? બેસિકલી આપણે અહીંયા વાત કરી રહ્યા છીએ કે બાળકને કેટલી વાર ફીડિંગ કરાવવાનું, કેટલી
કેટલી મિનિટ્સ કરાવવાનું એ બધું ઇમ્પોર્ટન્ટ છે. જે નવજાત શિશુ એકદમ ન્યૂબોર્ન શિશુની આપણે વાત કરી રહ્યા છે એમે આપણે બાળક અને માતા બંને એકબીજાને સમજી રહ્યા છે. અત્યારે બંનેને પહેલી વારની માતા હોય ત્યારે જે સૌથી પહેલી વખત માતા બનવી છે એમને પણ બાળકને સમજવું પડે એન્ડ બાળકને પણ માતાને સમજવું પડે. અને એમે એવું હોય છે કે આપણે એવું કહેતા હોઈએ કે દર 2 થી 3 કલાકના વચ્ચે બાળકને ફીડિંગ થવી જોઈએ. એન્ડ બાળક જે ઊંઘતા હોઈએ તો બાળકને જગાડીને આપણે ફીડિંગ કરાવવી પડે. એન્ડ એક વખત ફીડિંગ કરાવીએ તો 25 થી 30 મિનિટ ઓછામાં ઓછા ફીડિંગ કરાવવી જોઈએ. એન્ડ એમે બાળકના અમુક ક્યુઝ હોય જે આપણે સમજવું પડે કે એમનું પેટ ભરાઈ ગયું હોય તો બાળક મોઢું બહાર કાઢી લે, માથું બીજી બાજુ કરી લે. એન્ડ બાળકને જ્યારે થપ્પી કરાવીએ ત્યારે બાળકની આપણે હોડકાર સાંભળવામાં આવે. તો એ બધા ચિહ્નો આપણે બતાવે છે. તો સરસ વ્યવસ્થિત એમનું પેટ ભરાય એના માટે 20 થી 25 મિનિટથી અડધો કલાક સુધી ફીડિંગ થવી જોઈએ. તો તમે એ કહો છો, હું ફરીથી ક્વેશ્ચનને રિફ્રેશ કરીશ. એક માને કઈ રીતનું ખબર પડે કે બાળકનું પેટ ભરાવી ગયું છે? તમે કહો છો કે બાળક ફીડિંગ લેવાનું બંધ કરી દેશે, એનું મોઢું પેલી બાજુ લઈ લેશે, એને કદાચ હોડકાળ આવશે, તો બાળકને ભૂખ લાગી છે એવી રીતનું એક માને કઈ રીતનું ખબર પડે? રડ્યા સિવાય બીજી કંઈક વસ્તુઓ છે કે બાળકને ભૂખ લાગી છે? બાળક રડતું હોય, બાળકને અત્યારે સંડાસ પેશાબ કરી હોય, બાળકનું પેટ ખાલી થઈ ગયું હોય એન્ડ બાળકને જ્યારે ભૂખ લાગે તો બાળક એમની આંગળી મોઢામાં નાખે, જીભ બહાર કાઢે, યા પાછું એના રડે, યા પાછું માતાને સ્તનની તરફ એમને ચિહ્નો જાય, સ્તનની તરફ બાળક ખોળામાં લઈએ તો સ્તનની તરફ મોઢું લગાવે. તો એ બધું બતાવે કે બાળકને ભૂખ લાગી છે. અને આપણે પોતે પણ ખબર હોય કે બાળકને 2 થી 3 કલાક પહેલાં ફીડિંગ લીધેલી છે તો અત્યારે એમનું ટાઈમ થઈ ગયું છે. હવે મને એ કહો કે આપણે એક ફીડિંગનું સેશનમાં જે તમે 25 થી 30 મિનિટનું સેશન કીધું એ વખતે બંને બાજુથી દૂધ પીવડાવવું જોઈએ કે ખાલી એક જ બાજુથી પીવડાવવું જોઈએ? અને ધારો કે બંને બાજુથી પીવડાવે તો એક બાજુ 10 મિનિટ, બીજી બાજુ 10 મિનિટ, કે એક બાજુ 5 મિનિટ, બીજી બાજુ 5 મિનિટ, કઈ રીતનું પીવડાવવું જોઈએ? બહુ સરસ તમારો પ્રશ્ન છે. અને આના વિષય લઈને બહુ લોકોમાં કન્ફ્યુઝન્સ હોય છે. તો આપણે એક વખત જ્યારે ધાવણ ચાલુ કરાવીએ તો એક બાજુની બ્રેસ્ટથી સ્તનથી ચાલુ કરાવવું જોઈએ. અને એક બ્રેસ્ટની જ હું વાત કરું છું કે એટલીસ્ટ 25 થી 30 મિનિટ પર એક જ બાજુના બ્રેસ્ટને લગાડો. કેમકે બ્રેસ્ટના આખું અંદર સુધી દૂધ ભરાયેલું હોય, એ બધું દૂધ બાળક ચૂસી લે પછી બીજા બ્રેસ્ટ પર જવાના. એના એક સાયન્ટિફિક અને ટેકનિકલ આન્સર પણ છે કે શરૂઆતના જે માતાનું બાળકનું પાણી હોય, માતાનું જો દૂધ હોય એ બહુ પાતળું હોય, એને ફોર મિલ્ક કહેવાય છે. એ બાળકને જે ત્રાસ લાગી હોય, થર્સ્ટ, જેમની પ્યાસ લાગી હોય એને બરાબર કરે છે, એમને મટાડે છે. અને પાછું જે છેલ્લે ફીડિંગ આવે એ બહુ થોડું જાડું ને ગાઢું આવે અને એ ફેટ કન્ટેન્ટ હોય છે જેને તે બાળકને ભૂખ મટે, સેસાઇટી થાય અને એને હાઇન્ડ મિલ્ક કહેવાય છે. તો આ બંને મિલ્ક ઇમ્પોર્ટન્ટ છે, ફોર મિલ્ક એઝ વેલ એઝ હાઇન્ડ મિલ્ક. સપોઝ તમે માતા જેવું 10 મિનિટ આ બાજુ કરાવો ને 10 મિનિટ આ બાજુ કરાવો તો બાળકને કેવળ પાણી મળશે, પછી છેલ્લે જે ફેટનું કન્ટેન્ટ હોય એ નહીં મળે, જેનેથી એમને વારંવાર ભૂખ લાગ્યા જ કરે. એટલા માટે એક જ બ્રેસ્ટને 20 થી 25 થી લઈને 40 મિનિટ સુધી વ્યવસ્થિત ફીડિંગ કરાવવી જોઈએ. ખાસ તોથી શરૂઆતના અઠવાડિયેથી 15 દિવસ જે હોય એ બહુ જ ઇમ્પોર્ટન્ટ હોય. પછી ધીમે ધીમે જેમ બાળક મોટું થાય એમ ચૂસવાની જે ક્ષમતા હોય એ પણ વધતી હોય અને પછી 10 થી 15 મિનિટમાં એ ફીડિંગ પૂરું લઈ લેતા હોય. કેવી સરસ સંરચના કરી છે ઈશ્વરે કે બાળકને દૂધમાંથી જ તરસ પણ મટી જાય અને ભૂખ પણ મટી જાય. એટલા માટે WHOએ કીધું છે કે પહેલાં 6 મહિના બાળકને ના તો કંઈ ખાવાનું આપવાનું, ના પીવાનું આપવાનું, ફક્ત માતાનું દૂધ આપવાનું. એક્સક્લુઝિવ બ્રેસ્ટ ફીડિંગ. અચ્છા, મને એ કહો કે આપણે જૂના જમાનામાં લોકો 4-5 વર્ષ સુધી ફીડિંગ કરાવતા હતા. આપણે મેડિકલી કેટલા વર્ષ સુધી એક માતાને એક બચ્ચાને દૂધ પીવડાવવાનું, ધાવણ આપવાનું સલાહ આપીએ છીએ? જેવું આપણે અત્યારે વાત કરી રહ્યા છે કે 6 મહિના સુધી એક્સક્લુઝિવ બ્રેસ્ટ ફીડિંગ તો કરાવવું જ જોઈએ. આના પછી ધીમે ધીમે આપણે ટોપ ફીડિંગ અને કોમ્પ્લિમેન્ટરી ફીડિંગ ચાલુ કરતા હોઈએ. દાળનું પાણી હોય, ચાવલના પાણી હોય, કંઈ ફ્રૂટ હોય, કેળા હોય, ચીકુ હોય, એ થોડું ટોપ ફીડિંગ આપણે ચાલુ કરાવતા હોઈએ. એવું કહેતા હોઈએ કે માતા એક બાળકને 1 થી 1.5 વર્ષ સુધી ફીડિંગ કરી શકે છે. પણ 1 વર્ષ પછી આપણે ધીમે ધીમે બાળકને વીન કરાવવું જોઈએ. કેમકે બાળકની જે ન્યુટ્રિશનલ રિક્વાયરમેન્ટ છે હવે માતાના ધાવણથી પૂરી નહીં થતી અને એના માટે આપણે બાળકને બીજું કોમ્પ્લિમેન્ટરી ફીડિંગના બદલે ટોપ ફીડિંગ કરાવવું જોઈએ. 6 મહિના સુધી એક્સક્લુઝિવ બ્રેસ્ટ ફીડિંગ એટલે માનું દૂધ સિવાય બીજું કંઈ નહીં આપવાનું.
6થી 9 મહિના સુધી આપણે કોમ્પ્લિમેન્ટરી ફીડિંગ એડ કરતા હોઈએ. એટલે કાંક તો ઉપરનું દૂધ અથવા દાળનું પાણી અથવા બાફેલા બટાકા કે મેશ કરેલા બનાના આ બધી વસ્તુ આપતા હોઈએ. લગભગ 9 મહિનાથી 10 મહિના સુધી બાળકના દાંત આવી જાય એટલે ખાવાનું સ્ટાર્ટ કરી શકે. એવું કહેવાય છે કે ઘરમાં જે માણસો રૂટીન ખાતા હોય 9 કે 10 મહિનાનું બાળક ખાઈ શકે એટલે એને મેશ કરીને આપણે આપી શકીએ. અને ધીમે ધીમે 12 મહિનાથી 1.5 વર્ષ 1.5 વર્ષ સુધી આપણે ધીમે ધીમે ફીડિંગ બંધ કરાવી દેવી જોઈએ. હવે ફીડિંગ કરાવતી વખતે માના દૂધમાં જે કેલ્શિયમ આવે એ યુઝ્યુઅલી બોડીના હાડકામાંથી આવતું હોય અને એટલા માટે એ વખતે માને કેલ્શિયમની સપ્લિમેન્ટેશનની બહુ જ જરૂર છે. અનફોર્ચ્યુનેટલી ઇન્ડિયામાં કોઈ આ કેલ્શિયમ સપ્લિમેન્ટેશન લેતો નહીં એટલે અનનેસેસરીલી અનલિમિટેડ ટાઈમ સુધી બચ્ચાને માનું દૂધ નહીં આપવું જોઈએ. અચ્છા, મને એ બતાવો કે આપણે ડિલિવરી પછી તાત્કાલિક ફીડિંગ કરાવી શકીએ, નોર્મલ ડિલિવરી પછી આપણે શું કરતા હોઈએ અને સીઝર પછી શું કરતા હોઈએ? આજે તમે પ્રશ્ન પૂછો છો એને આપણે ગોલ્ડન આવર ફીડિંગ કહીએ છીએ કે ડિલિવરીના 1 કલાકના અંદર, ચાહે નોર્મલ ડિલિવરી હોય યા સિઝેરિયન ડિલિવરી હોય, 1 કલાકના અંદર આ ગોલ્ડન આવરના અંદર બાળકને માતાની બ્રેસ્ટ ફીડિંગ ચાલુ કરાવવું જોઈએ. સપોઝ બાળકને માતાને સિઝેરિયન ડિલિવરી થઈ છે તો એવા સંજોગોમાં હોસ્પિટલના જે નર્સિંગ સ્ટાફ છે એ મદદ કરાવે છે અને એ બાળકને માતાની છાતીથી સ્તનથી લગાડે છે. આ ગોલ્ડન આવર ફીડિંગના બહુ બધા ફાયદો હોય. સૌથી મોટો ફાયદો આ હોય કે આ જેમ બાળક માતાની નિપ્પલને ડીટ્ટીને ચૂસે તેમ માતાની બોડીમાં ઓક્સિટોસિન કરીને હોર્મોન રિલીઝ થાય છે, જેનેથી માતાની કોથળી બચ્ચેદાની સંકુચાય અને માતાને જે ડિલિવરી પછી જે બ્લીડિંગ થાય છે એ ઓછી થાય. તો ધીસ ઇઝ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ રીઝન. એન્ડ આ જે ફર્સ્ટ આવર ગોલ્ડન આવર ફીડિંગ કરાવીએ છીએ એને આપણે બ્રેસ્ટ ક્રોલ પણ કહેવાય છે કે ડિલિવરી કરાવીને બાળકને કાઢો અને માતાની છાતી પર ક્રોલ કરાવો. અને ભગવાનના એવી સારી ઇન્સ્ટિંક્ટ આપણે હ્યુમન બિંગ્સને આપેલી છે કે જેમ આપણે માતાને પેટ ઉપર બાળકને રાખીએ, બાળક ક્રોલ કરીને માતાની છસ્તન સુધી પહોંચી જાય છે. બહુ સરસ તમે બ્રેસ્ટ ક્રોલ અને ગોલ્ડન આવર ફીડિંગ વિશે જાણકારી આપી. આ ગોલ્ડન આવર એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે કે જે ગોલ્ડન આવરમાં જેટલા લોકો દૂધ પીવડાવતા હોય એ લોકોને બ્રેસ્ટ ફીડિંગ જલ્દી અને વ્યવસ્થિત રીતનું એસ્ટેબ્લિશ થાય. જો ગોલ્ડન આવરમાં આપણે બ્રેસ્ટ ફીડિંગ નહીં ચાલુ કરાવી દેતા હોઈએ તો બ્રેસ્ટ ફીડિંગ ચાલુ થવામાં થોડીક તકલીફ થાય, ઓછું આવે અને આગળની તકલીફો વધી જાય. અચ્છા, મને એ બતાવો કે આપણે બ્રેસ્ટ ફીડિંગની પોઝિશન શું, સૌથી કમ્ફર્ટેબલ પોઝિશન મા માટે શું છે? બ્રેસ્ટ ફીડિંગના ઘણા પોઝિશન્સ હોય, ઓનલાઈન યુટ્યુબ ચેનલ પર ઘણા અવેલેબલ છે, પણ સૌથી જે કમ્ફર્ટેબલ પોઝિશન હોય એમાં આપણે માતા એક બરાબર પોઝિશન પર બેસે, પાછળ ટેકો લે, સહારો લે. આમ કરીને જો ધબડાય તો પછી એમને બેકએકના શોલ્ડર પેન બહુ વધારે વધી જાય. તો પોઝિશનમાં માતાને સીધા બેસવાનું, બાળકને કમ્ફર્ટેબલી આપણે ખિસ્સામાં લેવાના. એન્ડ જ્યારે ફીડિંગ કરાવે તો બાળકના જે માથું હોય સેજ ઉપરની બાજુ રાખવાનું, બોડી એક આખી લાઇનમાં રાખવાના. અને બ્રેસ્ટ જ્યારે તમે બાળકના મોઢામાં આપો, ડીટ્ટી જે નિપ્પલ આપો, કેવલ નિપ્પલના ભાગ એકલા અંદર નહીં આપવાના, આખું જે બ્રેસ્ટ નિપ્પલના આજુબાજુ જે બ્લેક પાર્ટ હોય જેને આપણે એરિયોલા કહેવાય છે એ પણ બાળકને મોઢામાં આપો. બાળકની જે દાઢી હોય એ માતાને સ્તનથી ચોટેલી હોય એ બધી પોઝિશન રીતે સરસ તમે કમ્ફર્ટેબલ પોઝિશન પર આપો, ત્યારે જ બાળકને વ્યવસ્થિત દૂધ પહોંચે અને એનેથી માતાને નિપ્પલ ક્રેક્સ પણ ના થાય. તમે મને આ નિપ્પલ સાથે એરિયોલા પણ મોઢામાં નાખવાનું એવું કીધું, એનાથી મારા મગજમાં બીજું પ્રશ્ન આવ્યું કે લેચિંગ એટલે શું? શું આ પોઝિશનને આપણે લેચિંગ કહી શકીએ? લેચિંગ વિશે થોડુંક અમારા દર્શકોને જાણકારી આપો. ઘણા બધા પ્રશ્નો એ આવે છે એન્ડ મધર્સનું આવે છે કે બાળક મોઢામાં નિપ્પલ નહીં લેતું, અમારી નિપ્પલમાં પાછા ક્રેક્સ આવી જાય છે, બહુ વધારે દુખે છે અને બાળક મોઢાથી નિપ્પલ બહાર કાઢી નાખે છે. એનું સૌથી મોટું કારણ છે કે આ લેચિંગ બરાબર નહીં થતું. જે અત્યારે મેં બધું એક્સપ્લેન કર્યું છે એને લેચિંગ કહેવાય છે. અને આ વ્યવસ્થિત ના થાય તો બાળક કેવા નિપ્પલને ચૂસ્યા કરશે, જેનાથી માતાને તકલીફ તો પડશે જ અને દૂધ પણ નહીં આવે. એન્ડ જો માતાને દૂધ એટલા માટે પણ નહીં આવે કે કેવલ નિપ્પલને અડતા રહીએ તો પ્રોપર સક્શન જે સકિંગ રિફ્લેક્સ છે એ નહીં થતું. એન્ડ એ ના થવાનાથી જે હોર્મોન્સ વધવાના છે જેનેથી મિલ્ક ફોર્મેશન થવાના છે એ પણ નહીં થાય. લેચિંગ એટલે આપણે ગુજરાતીમાં સાંકળ કહીએ. લેચિંગમાં સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે બાળકના આ જે ઉપરનું હાડકું અને નીચેનું હાડકો હોય મેન્ડિબલ અને મેક્ઝિલા એ એરિયોલાને પ્રેસ કરે, કેમ કે નિપ્પલને ખાલી જો ચૂસ્યા કરશે
તો એનાથી દૂધ નહીં આવે, એરિયોલાને પ્રેસ કરશે, કેમ કે જે મિલ્ક ડક્ટ્સ હોય છે એની પાછળ એક મિલ્ક સાઇનસ હોય છે, એમાં દૂધ ભરાવેલું હોય. એ સાઇનસને જ્યારે એ મેન્ડિબલ અને મેક્ઝિલા એટલે બે આ હાડકા જો બોન્સ પ્રેસ કરશે ત્યારે એને દૂધ ભણવામાં આવશે. અને મોટા ભાગના બાળકો ખાલી નિપ્પલને જ પ્રેસ કરતા હોય, જેના કારણે દૂધ નહીં આવતું. અને વારંવાર નિપ્પલને ચાવવાના કારણે એમાં સેપ્નાએ કીધું નિપ્પલમાં અલ્સર થઈ જાય, નિપ્પલમાં રેડિશનેસ થઈ જાય, જેના કારણે એની ઓપનિંગ્સ બંધ થઈ જાય અને ભવિષ્યમાં દૂધ આવવાનું બંધ થઈ જાય. તો જો આ ખાલી નિપ્પલને ચાવ્યા કરે, દૂધ બંધ થઈ જાય, બ્રેસ્ટ પાછળથી દૂધ ભરાઈ જાય અને મિલ્ક એન્કોરેજમેન્ટ કરીએ, તો આપણે એ વખતે બ્રેસ્ટ ફીડિંગ ચાલુ રાખવી જોઈએ કે આપણે બંધ કરી દેવી જોઈએ, અને શું કરવું જોઈએ મધરને? આજે તમારો પ્રશ્ન છે કે બ્રેસ્ટમાં એન્કોરેજમેન્ટ થઈ ગયા અને દૂધ બહુ વધારે ભરાવી ગયું હોય તો શું કરવું જોઈએ? ઓફકોર્સ બ્રેસ્ટમાં દૂધ ભરાવી ગયું હોય તો એના બે કારણ હોઈ શકે. યા તો દૂધ બહુ વધારે બને છે, યા પછી બાળક વ્યવસ્થિત પીતું નહીં. એટલા માટે આ લેચિંગ બહુ ઇમ્પોર્ટન્ટ છે. આની સૌથી પહેલી સ્ટેપ. એન્ડ સપોઝ દૂધ અંદર છાતીમાં વધારે ભરાવી ગયું હોય તો પછી એમે આપણે બ્રેસ્ટ મસાજ કરવાનું કહેતા હોઈએ. અમુક વખતે આપણે હોટ શાવર બાથ કહેતા હોઈએ, હોટ એન્ડ કોલ્ડ કમ્પ્રેશન્સ આપણે કહેતા હોઈએ. ઓલ્ટરનેટ પણ કરી શકાય, જેનેથી દૂધની જે ગાંઠો થઈ ગઈ હોય એ ઢીલી થાય. અમુક વખતે માતાને બહુ વધારે પેઇન થતું હોય તો પેઇન કિલર્સના આપણે સહારા આપતા હોઈએ. પણ એ દૂધને બહાર કાઢવાનું બહુ ઇમ્પોર્ટન્ટ સ્ટેપ છે. જો દૂધ અંદર ભરાયેલું રહી જાય તો પછી માતાને પરું થઈ શકે અને આ બ્રેસ્ટ પાકી શકે. તો એટલા માટે ફીડિંગ તો કરાવવાનું. એન્ડ બાળક જો કોઈ કારણથી બીમાર હોય એન્ડ બાળક દૂધ નહીં પીતું હોય તો પછી વાટકીમાં પણ તમે કાઢી શકો. બાળક લેતું હોય તો બાળકમાં પીવડાવી શકો, નહીં તો એને વાટકીમાં કાઢીને બહાર કાઢવાનું હોય છે. તમે કીધું કે આપણે બ્રેસ્ટને મસાજ કરવાની, તો એક્સપ્રેસ બ્રેસ્ટ મિલ્ક એટલે શું? અને બીજી વસ્તુ મારો પ્રશ્ન છે આના રિલેટેડ કે આપણે બ્રેસ્ટ પંપ વાપરી શકીએ કોઈ ફિમેલ? પહેલાં મને એક્સપ્રેસ બ્રેસ્ટ મિલ્ક વિશે જાણ કરો. એક્સપ્રેસ મીન્સ સમથિંગ આપણે બહાર કાઢતા હોઈએ, દબાઈને બહાર કાઢતા હોઈએ. દબાઈને બહાર ક્યારે કાઢવું પડે કે જ્યારે બાળક ડાયરેક્ટ છાતીમાંથી લેતું ના હોય. અમુક પ્રીટમ બાળકો હોય જે થાકી જાય, એ ચૂસતું નહીં બરાબર, એમનું સકિંગ રિફ્લેક્સ ડેવલપ નહોતું થયું, અને યા પછી દૂધ ઓછું હોય તો એવા સંજોગોમાં પણ આપણે બાળક માટે વાટકીમાં દૂધ કાઢવાનું કહેતા હોઈએ. તો એનું મતલબ છે કે આપણે એક્સપ્રેસ કરતા હોઈએ. અમુક બાળકો એનઆઈસીયુમાં દાખલ હોય, કાચની પેટીમાં હોય, એન્ડ માતા યા તો એમના બહાર રૂમમાં હોય યા એમને ઘરે હોય, તો પછી એવા સંજોગોમાં આપણે કન્ટેનર્સ હોય, બોટલ્સ હોય, સ્ટીલના ડબ્બા હોય, એ ડબ્બામાં પણ કાઢીને આપણે બાળક માટે મોકલાવી શકતા હોઈએ. તો એને આપણે એક્સપ્રેસ મિલ્ક કહીએ છીએ. એક્સપ્રેશન જો ડાયરેક્ટ નેચરલી થતું હોય તો સૌથી વધારે સારું, કે બ્રેસ્ટ પંપ યા બધું વાપરો તો પછી એમાં આપણે સ્ટરલાઇઝેશનનો બહુ વધારે ખ્યાલ રાખવું પડે. અને બ્રેસ્ટ પંપ જો દૂધ સરસ આવતું હોય અને ભરાયેલું હોય તો આરામથી વાટકીમાં આવી જાય. પણ એવા લોકો જેની નિપ્પલ અંદર છે, નિપ્પલ ઇન્વર્ટેડ છે, બહુ અંદર છે, બહાર નીકળતી નહીં, અને એવા લોકો જેમાં દૂધ ઓછું બને છે ત્યારે બ્રેસ્ટ પંપનો ઉપયોગ કરી શકાય. બહુ બધી ફિમેલ્સમાં બ્રેસ્ટ મિલ્ક ઓછું આવતું હોય અથવા નહીં આવતું હોય. ઓછું આવવાના કારણ શું? દૂધ ઓછું આવે છે એવું બધાને નહીં કહેવાનું. જે ન્યૂ મધર્સ છે એમને બહુ પોઝિટિવિટી રાખવી જોઈએ. જ્યારે પણ ડિલિવરી થાય એ નવા મધર બની હોય તો એના બોડીમાં એક સ્ટ્રેસ લેવલ વધે. સ્ટ્રેસ લેવલ શેનું વધે? આ એન્ઝાઇટી હોય બહુ વધારે કે હવે બેબી આવી ગયું છે, એમને મને વારંવાર ફીડિંગ કરાવવાની છે. શરૂઆતમાં પહેલી પ્રેગ્નન્સીમાં, પહેલી ડિલિવરીમાં ફીડિંગ કરાવતા ખબર પણ નહીં પડતી, બાળકને લેતા પણ ખબર નહીં પડતી. આ બધા વસ્તુ એમના બોડીમાં એક સ્ટ્રેસના જેવું હોય. એટલા માટે પરિવારના સહયોગ બહુ જ ઇમ્પોર્ટન્ટ હોય. એન્ડ પરિવારમાં પોઝિટિવિટી રાખવાનું, એ કહેવાનું જ નહીં વારંવાર કે તારે દૂધ નહીં આવતું. કોઈ પણ ડિલિવરી હોય, દૂધ આવતા અઠવાડિયા થાય, અને શરૂઆતના 3 થી 4 દિવસ બહુ જ તકલીફ પડે. એમે પછી માતાને ઊંઘ બરાબર થવી જોઈએ, માતાને ડિહાઇડ્રેશન કરેક્શન થવું જોઈએ, પાણીનું પ્રમાણ, વોટર ઇન્ટેક બહુ વધારે રાખવાનું, 3 થી 4 લીટરનું વોટર ઇન્ટેક રાખવાનું. ત્રીજી વસ્તુ ઊંઘ સરસ થવી જોઈએ. એના ઉપરથી ધીમે ધીમે જ્યારે સિઝેરિયન પછી 1 થી 2 દિવસ સુધી ખોરાક નહીં લેવાતી. શરૂઆતમાં આપણે લિક્વિડ ડાયટ વધારે ચાલુ કરતા હોઈએ, એના લીધે પણ થોડું તકલીફ પડે છે. એન્ડ સ્ટ્રેસ ઓછું રાખવાનું એ પણ ઇમ્પોર્ટન્ટ છે. એન્ડ પોઝિટિવ રહેવાનું. પહેલાં 1 થી 2 દિવસ ભગવાને જેવી રીતનું સ્ત્રીની શરીરની સંરચના કરેલી છે, દૂધ વ્યવસ્થિત નહીં આવે, પીળું કલરનું દૂધ આવે અને અમે કોલોસ્ટ્રમ કહીએ છીએ. પણ બાળકની રિક્વાયરમેન્ટ પહેલાં 1 થી 2 દિવસમાં એટલી જ હોય, એક ફીડિંગમાં 1 થી 2 ml થી વધારે નહીં હોય.
એ કોલેસ્ટ્રોલ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. એની અંદર બહુ જ બધા વિટામિન્સ અને ઇમ્યુનોગ્લોબ્યુલિન્સ હોય જે બાળકની ઇમ્યુનિટી માટે કામ કરતું હોય. લગભગ 48થી 72 કલાક થાય દૂધ વ્યવસ્થિત આવતા, ત્યાં સુધી આપણે રાહ જોવી જોઈએ. પહેલા દિવસે 100-200 ml દૂધ નહીં આવે એ નહીં વિચારવાનું કોઈ દિવસ કે આ દૂધ નહીં આવે. અને જે પ્રમાણે સપનાએ કીધું કે પોઝિટિવિટી રાખવાની અને ફિમેલને વારંવાર આપણે એવું નહીં કહેવાનું કે તારું દૂધ નહીં આવતું, તારું દૂધ ઓછું આવે છે. એને હંમેશા એન્કરેજ કરવાનું, એને હંમેશા ટેન્ડર લવિંગ કેર આપવાનું કે ના તને આવી જશે, તું મહેનત કરતી રહેજે. એક વખત જ્યારે પહેલી પ્રાઇમી માં હોય, પહેલી વખત બની હોય, તેના મગજમાં બહુ બધા વિચારો હોય કે શું હું સારી માં બની શકીશ, શું હું મારા બાળકને વ્યવસ્થિત ઉછેરી શકીશ, હું મારા બાળકને કંઈ તકલીફ નહીં થવા દઉં. એ બધા વિચારોના કારણે અને ડિલિવરીના સ્ટ્રેસના કારણે ઘણી વખત દૂધ ઓછું આવે. એ વખતે હસબન્ડનું અને ફેમિલી ઇનલોઝ અને મેટર્નલ સાઈડથી સપોર્ટ બહુ જરૂરી હોય. હવે મને તમે એ કહો કે કઈ એવી વસ્તુ છે કે ખાવા પીવાથી દૂધ વધી શકે? ઘણા ધર્મના હિસાબથી ને ફેમિલીઝમાં ઘણી બધી વસ્તુ ખવડાવતા હોઈએ ડિલિવરી પછી, એ ખવડાવી શકીએ, આમાં કંઈ નુકસાન છે નહીં. એન્ડ બેસિકલી આજે તમારા ડાયટ જે માતાને આપો છો એ ફ્રેશલી કુકડ હોવું જોઈએ, નેચરલ એન્ડ નેચરલી સિઝનલ ફ્રૂટ્સ હોવું જોઈએ. કંઈ પણ આર્ટિફિશિયલ વસ્તુ, બહારના પ્રોસેસ્ડ ફ્રાઈડ એ બધું નહીં આપવાના. ઘરના ફ્રેશલી કુકડ એવા ખાવાનું આપવાનું જે એમના પેટના ડાયજેશન માટે બહુ સરસ હોય, એમને આરામથી પહોંચે એન્ડ બાળકના માટે પણ બહુ સારું હોય. તો માને દૂધ નહીં આવતું, ડિલિવરી થઈ ગઈ, તો એઝ એ કેર ગીવર અમે શું એડવાઇસ કરીએ છીએ? નોન મેડિકલ વસ્તુઓમાં શું કરી શકે અને મેડિકલી અમે શું સપ્લિમેન્ટ્સ આપીએ છીએ? હવે દૂધ ધાવણ ઓછું આવતું હોય તો સૌથી પહેલાં એમ તમારી ઊંઘ સરખી કરો. જ્યારે બાળક ઊંઘતું હોય ત્યારે માતાને પણ ઊંઘી જવાનું, ક્યોંકિ રાત્રે ઊંઘ તો નહીં જ મળે, ક્યોંકિ રાત્રે પણ બાળકને આપણે 2 થી 3 વખત ફીડિંગ કરાવવાની હોય, એટલા માટે ઉજાગરો તો થવાના જ. તો એ હિસાબથી જ્યારે સવારના ટાઈમમાં પણ બાળક ઊંઘતું હોય ત્યારે મોબાઈલ ઓછા કરી દેવાના. આજના મોબાઈલના જમાનામાં બધા વિડીયો કોલ ને મોબાઈલ પર વધારે હોય. એ મોબાઈલ પણ એક જાતનું સ્ટ્રેસ જ છે, આંખો પર સ્ટ્રેસ પડતું હોય, દિમાગ પર સ્ટ્રેસ પડતું હોય, તો મોબાઈલનો ઉપયોગ બંધ કરીને શાંતિથી સૂઈ જવાના, એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. પછી ખુશ રહેવાનું, પોઝિટિવ રહેવાનું, બ્રીધિંગ એક્સરસાઇઝીસ કરવાનું, આપણે વોટર ઇન્ટેક વધારવાનું. લિક્વિડ ગરમ સૂપ હોય, હળદરવાળું દૂધ હોય, કેસર બદામવાળું દૂધ હોય, પાતળી છાશ હોય, લીંબુ પાણી હોય, ઘણી બધી લિક્વિડ્સ આપણે વધારવાનું. ઘણા બધા ટાઈપના સૂપ્સ લેવાય. અને ત્રીજી વસ્તુ જે આપણે મેડિકલી હમ કરી શકતા હોઈએ, તમારા ડૉક્ટરને કન્સલ્ટ કરવાનું. ગાયનોકોલોજીસ્ટ જેને ડિલિવરી કરાવી છે એ લોકો ઘણા જાતના દૂધ વધારવાના ગેલેક્ટોગોક્સની ટેબ્લેટ્સ આવે છે, પાવડર આવે છે, એનો પણ સહારો આપણે લઈ શકાય. એન્ડ એના સિવાય ફેમિલીઝ પ્રમાણે, રિલિજન પ્રમાણે અમુક સુવાની ભાજી, સુવાના મુખવાસ, ખોપરું, કોદરી, દળિયા એ બધું આવે છે. એ બધું ખવાય, એમાં કોઈ નુકસાન છે નહીં. સૌથી વધારે અને સારામાં સારી વસ્તુ દૂધ વધારવા માટેની છે દૂધ પીવડાવવાની ફ્રીક્વન્સી વધારવાની. જે મોટાભાગના બહેનો દૂધ ઓછું કરી નાખતા હોય, જેટલું ઓછું દૂધ પીવડાવશે એટલું ઓછું દૂધ આવશે, જેટલું વધારે વખત દૂધ પીવડાવશે બાળકને, જેટલું વધારે વખત બાળક નિપલને ચૂસશે એટલી વખત નિપલ સ્ટિમ્યુલેશનના કારણે પ્રોલેક્ટિન વધશે, ઓક્સિટોસિનના કારણે દૂધ નીચે આવશે. બીજું એઝ એ ડૉક્ટર અમારે પેશન્ટને હંમેશા રિએશ્યોર કરવાનું કે ના તને બેન આવી જશે, દૂધ આવી જશે. એઝ અ ડૉક્ટર કોઈ નેગેટિવ કોમેન્ટ અને નેગેટિવ કોનોટેશન તમારું ના હોવું જોઈએ. અને બીજું, દૂધ પીવડાવતી વખતે દૂધને આપણે બ્રેસ્ટને મસાજ કરી શકીએ, હોટ કોમ્પ્રેસ કરી શકીએ, અને સ્કિન ટુ સ્કિન કોન્ટેક્ટ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. બાળકને ખોળામાં લઈને સૂઈ રહેવાનું, ખોળામાં લઈને ચાલવાનું, એ બધી વસ્તુ આપણે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. આટલું કર્યા પછી પણ બાળકને દૂધ નહીં આવે તો આપણી પાસે શું ઓપ્શન છે, શું આપણે આપી શકીએ? પછી આપણે ટોપ ફીડિંગ જે આપણે બોલતા હોઈએ, હવે અમે ઘણા શહેરોમાં હવે મધર્સ મિલ્ક બેંક આવી ગયું છે. અને મધર્સ મિલ્ક બેંકમાં બીજી મહિલાઓ એ પોતાનું દૂધ જે મધર્સ મિલ્ક હોય એ બેંકમાં સ્ટોર કરાવે છે. અને એ દૂધ આપણે બાળકને આપી શકતા હોઈએ, એ તપાસ કરવી પડે અને ત્યાંથી તમે દૂધ લઈને આપી શકો. નહીં તો બીજા કોઈ તમારા રિલેટિવ્સ હોય, ભાભી હોય, ફ્રેન્ડ્સ હોય જે બાળકને ફીડિંગ કરાવતા હોઈએ, એમના જોડે તમે દૂધ લઈને બાળકને પીવડાવી શકો. અને કશું જ ના હોય તો પછી માર્કેટમાં પાવડર્સ અવેલેબલ છે, લેક્ટેશન જે પાવડર્સ આપણે ફોર્મ્યુલા પાવડર્સ હોય એ આપણે બનાવીને પીવડાવી શકતા હોઈએ. ઘણા બધા ટ્વિન્સ ડિલિવરી હોય જેમાં માતાનું દૂધ ઓછું પડતું હોય તો એ લોકો પણ ટોપ ફીડિંગ આપતા હોઈએ. આ પાવડર્સ યુઝ્યુઅલી
બહુ બધા લોકોને એક્સપેન્સિવ પડતું હોય કેમ કે એક પાવડરનો ડબ્બો લગભગ 2 થી 3 દિવસથી વધારે ચાલતો નહીં અને ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ આ ફેમિલીને ફાઇનાન્શિયલી થોડુંક બર્ડનસમ પડતું હોય. અમારું એવું માનવું છે કે ધારો કે પાવડર એક્સપેન્સિવ પડતું હોય તો સિમ્પલ અમૂલનું સ્ટેન્ડર્ડ જે દૂધ આવતું હોય એ આપણે વાપરી શકીએ. અને બેસ્ટ તો મધર્સ મિલ્ક રહેશે, મધર્સ મિલ્ક બેંકમાંથી. તમે મને એ કહો કે કોઈ ફિમેલને 1.5 મહિના 2 મહિના સુધી દૂધ નહીં આવ્યું, કોઈ પણ કારણથી, બાળક NICUમાં હોય કે બાળક એનાથી દૂર હોય, 1.5 મહિના પછી આપણે એ ધાવણ કરાવવાનું સ્ટાર્ટ કરે તો એને ફીડિંગ આવી શકે? કેટલી તકલીફ પડે? ફીડિંગ આવી શકે, બટ આમે બહુ મહેનત કરવી પડે. ઇવન શરૂઆતના 15 દિવસ પણ દૂધ નહીં આવતું હોય તો પણ મહેનત ચાલુ જ રાખવાની. એવું નહીં વિચારવાનું કે મારું તો નહીં આવતું, મારું તો નહીં આવતું. મહેનતમાં એવું હોય કે દર 2-2 કલાકે છાતીથી લગાડવાના. બાળક જ્યારે ભૂખું હોય ત્યારે ખાસ છાતીથી નિપલથી લગાડવાનું. જ્યારે તમે વાટકીથી પીવડાવી દો અને પછી એને નિપલથી લગાડો તો બાળક ચૂસે નહીં. તો કે આખી વિડીયોમાં આપણે એક જ વાત કરી રહ્યા છે કે બાળક જ્યાં સુધી નિપલને નહીં ચૂસે ત્યાં સુધી ધાવણ નહીં બનવાના. તો આ ધાવણ બનવા માટે સૌથી ઇમ્પોર્ટન્ટ સ્ટેપ છે કે બાળકને 2-2 કલાકે છાતીથી લગાડો, બાળકને નિપલને ચૂસવા દો, તો જ દૂધ બને. બાકી બધું જે વસ્તુઓ એડિશનલ છે એ તો કરવાના જ. પીડિયાટ્રિશિયન મિત્રો મારા જે છે એ KSF કહે છે, કટોરી સ્પૂન ફીડિંગ. જે માતાને દૂધ નહીં આવતું હોય એને આપણે દૂધ કાંક તો એનું પોતાનું દૂધ વાટકીમાં કરીને બાળકને વાટકી ચમચીથી પીવડાવવાનું અથવા પાવડર મિલ્ક અથવા ડેરીનું મિલ્ક આપણે ઉકાળીને પીવડાવતા હોઈએ. પણ જે પ્રમાણે સપનાએ કીધું, બાળક જ્યારે ધાવણ કરતું હોય ત્યારે એ ધાવણના પ્રોસેસમાં એની ખાસી બધી એનર્જી વપરાતી હોય, એ પ્રોસેસમાં એ થાકી જતું હોય. એટલા માટે મોટા ભાગના બાળકોને જો એક વખત કટોરી અને ચમચીથી દૂધ પીવાની ટેવ પડી ગઈ તો ભવિષ્યમાં એ બ્રેસ્ટ ફીડિંગ નહીં કરે. એટલા માટે આપણે શરૂઆતના 3 થી 7 દિવસો એક્સક્લુઝિવ બ્રેસ્ટ ફીડિંગ અને એના પર જોર આપવું જરૂરી છે. અને એના માટે સ્પેશિયલ લેક્ટેશન કન્સલ્ટન્ટ, લેક્ટેશનલ કાઉન્સલર્સ હોય, લેક્ટેશન નર્સિસ હોય જે એના પાછળ મફત મહેનત બહુ કરતા હોય. એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. અને બીજી વસ્તુ, જ્યારે પણ આપણે દૂધ હોસ્પિટલમાં હોઈએ, ઉપર ટોપ ફીડ આપતા હોઈએ, પહેલાં પ્રયત્ન એવું જ હોવું જોઈએ કે પહેલાં માનું પીવડાવે અને પછી આપણે ઉપરનું આપીએ. જો પહેલાં કટોરીવાળું દૂધ પીવી જાય તો એનું પેટ ભરાઈ જાય તો એ પછી લેક્ટેશનથી બ્રેસ્ટ ફીડિંગથી દૂધ નહીં લે. હવે મને એ કહો કે માનું દૂધ આવતું હોય, સારું આવતું હોય, પણ બાળકના દૂધ લેતું હોય, એના શું કારણ હોઈ શકે? બાળકના ઘણા કારણ હોઈ શકે કે બાળક બીમાર હોય, બરાબર, એના પેલું બાળકના પેટ ઉપરથી ટોપ ફીડિંગથી ભરાવી જતું હોય તો પણ માતાનું દૂધ ના લે. તે બધું આપણે જોવાનું હોય. એન્ડ બાળકને કોઈ તકલીફ હોય તો પછી પીડિયાટ્રિશિયન ડૉક્ટર પાસે, બાળક વોમિટ કરતા હોય, દૂધ નહોતું પીતા હોય, દૂધ બહાર કાઢતા હોય, ફાટેલા દૂધ બહાર કાઢતા હોય તો ખાસ તૈયારીમાં ડૉક્ટરને ઇન્ફોર્મ કરવાના અને લઈ જવાના તપાસ માટે. એટલે બાળકને શરદી ખાંસી થઈ હોય, નાક પેલી બંધ થઈ ગઈ હોય, પેટમાં ઇન્ફેક્શન હોય કે દાંત આવતા હોય, આવા સંજોગોમાં બાળક દૂધ નહીં લેતું, એને અમે પેલું પરસિસ્ટન્ટલી ક્રાય કરતું હોય, ઇરિટેબલ બેબી હોય, એવા સંજોગોમાં માનું દૂધ આવતું હોય છતાંય આપણે બાળક દૂધ ના લેતું હોય. મેં તમને વાત કરી કે એક વખત દૂધ બંધ થઈ જાય પછી પાછું દૂધ ચાલુ થઈ શકે. તમે કીધું વ્યવસ્થિત થઈ શકે, એને રિલેક્ટેશન કહેવાય. એવું પણ છે કે કોઈ સ્ત્રી એક વખત માતા નહીં બની હોય છતાં એને દૂધ આપવું હોય, એને કોઈ બાળકને દત્તક લીધું હોય અને એને પોતાનું દૂધ પીવડાવવું હોય તો એ શું પીવડાવી શકે? આજે તમે પ્રશ્ન પૂછી રહ્યા છો એ થઈ શકે. પ્રેક્ટિકલી આપણે બહુ વધારે કેસીસ આવા જોયા નહીં, પણ એવું કહેતા હોઈએ કે નિપલને સ્ટિમ્યુલેશન કરીએ તો કદાચ દૂધ આવવાનું ચાલુ થાય. તમારું શું એક્સપિરિયન્સ છે? ના, તમે બરાબર કીધું. એટલે આપણે નિપલ સ્ટિમ્યુલેશનથી આપણે થઈ શકે. આવા કેસીસ અમે બહુ ઓછા જોઈએ છે. હવે મને કહું કે નિપલ રિલેટેડ પ્રોબ્લેમ્સના કારણે પણ બચ્ચાને બ્રેસ્ટ ફીડિંગમાં તકલીફ થતી હોય. કઈ પ્રોબ્લેમ્સ આપણે કોમન છે તમે કઈ ઓપીડીમાં જો છો અને એના સોલ્યુશન શું આપણે ડિલિવરી પછી કરીએ કે આપણે 6, 7, 8મા મહિનાથી આપણે એને જોઈ શકીએ? એઝ અ ગાયનેકોલોજીસ્ટ આપણે એના જ્યારે પ્રસૂતાની ડિલિવરીનો વારો આવે 8મા 9મા મહિનાથી જ અમે નિપલ જોવાનું ચાલુ કરી દેતા હોઈએ. અને અમારે નોટ્સમાં પણ માર્ક કરતા હોઈએ કે એમની નિપલ બરાબર છે કે અંદરનું છે. કોઈ મહિલાની જો નિપલ અંદર હોય, જેને આપણે ઇન્વર્ટેડ નિપલ કહેવાય છે, એમે પણ ગ્રેડ્સ હોય કે એકદમ જ અંદર હોય, સાદી અંદર હોય, થોડીક જ અંદર હોય. તો
તો એ હિસાબથી આપણે પહેલાંથી જ નિપલને બહાર ખેંચવાનો પ્રોસેસ ચાલુ કરી શકતા હોઈએ. અને ક્યારે કરતા હોય આપણે એમનું 37-38 વીક્સ કમ્પ્લીટ થઈ જાય ડિલિવરીના, એના પછી જ આપણે આ પ્રોસેસ ચાલુ કરાવી દેતા હોઈએ. એન્ડ ડિલિવરી પછી તાત્કાલિક એમના નિપલ બહાર કાઢવાના, હાથથી પણ કાઢવાનું આપણે નર્સિંગ સ્ટાફને પણ ઇન્ફોર્મ કરતા હોઈએ. એન્ડ અમુક વખતે જો નિપલ બહુ જ અંદર હોય તો સિરિન્જિંગ કરીને એક પ્રોસિજર હોય, એ પણ આપણે ચાલુ કરાવી દેતા હોઈએ. ને એ બધું પહેલાંથી જ પ્રયત્ન કરવું પડે તાકી બાળકને, નવજાત શિશુને બરાબર ધાવડ પહોંચે. તમે 36-37 વીક્સ પર કીધું કે આપણે આ કરવાનું કહેતા હોઈએ, એનું શું લોજિક છે? એના પહેલાં કેમ નહીં કરતા, એના પછી જ કેમ કરીએ છીએ? કદાચ મને 5મા મહિના પણ ખબર પડી જાય કે પ્રસૂતાની નિપલ બરાબર નહીં, બટ 5મા-6મા મહિનામાં આપણે નિપલને નહીં અડતા. કે બાળકને જે ધાવડ બનતું હોય અને નિપલ સ્ટિમ્યુલેશનથી જે હોર્મોન હોય એને પ્રોલેક્ટિન હોર્મોન કહેવાય છે. અને એ પ્રોલેક્ટિન હોર્મોન ડિલિવરી પછી વધે તો આપણા માટે સારું. ડિલિવરી પહેલાં વધી જાય એ હોર્મોન તો પછી પ્રી ટર્મ અધૂરા મહિના ડિલિવરીનો દુખાવો ઉપડી શકે. એટલા માટે માતા 9મા મહિનામાં પહોંચી ગઈ હોય, 37 વીક્સ કમ્પ્લીટ થઈ ગયા હોય, 38 વીક પણ કમ્પ્લીટ થવા આવે ત્યારે જ આપણે આ બધું ચાલુ કરાવવું. અમુક ફિમેલ્સ અમે જોઈ છે કે ઇન્વર્ટેડ કે ફ્લેટ નિપલ જોડે નિપલ શીલ્ડ લઈને આવી જાય, એનો શું ફાયદો છે અને તમારું શું એક્સપિરિયન્સ છે એનાથી? નિપલ શીલ્ડ, કદાચ નિપલમાં ક્રેક્સ હોય, નિપલ બહુ દુખતી હોય તો નિપલ શીલ્ડ કામ લાગે. બટ એમે પણ કમ્પ્લેન આવે છે કે શિશુ બાળક અમુક વખતે નિપલને લેતું નહીં. અમુક મહિલાઓને એના જોડે એક્સપિરિયન્સ સારું હોય અને અમુક લોકોને એકદમ જ બાળક મોઢુંમાં લેતા નહીં. તો એ અલગ અલગ લોકોના અલગ અલગ એક્સપિરિયન્સ હોય. બટ યુઝ કરવું હોય તો કરી શકાય, પણ આમે પણ કાળજી ક્લિનિંગની અને સ્ટરલાઇઝેશનની બહુ વધારે રાખવાની. બાળક નિપલ ચાવી જતું હોય, નિપલ ઉપર ચાંદા પડી ગયા હોય કે વાગી ગયો હોય તો એનું શું ટ્રીટમેન્ટ કરવું જોઈએ અને શું એ બ્રેસ્ટથી આપણે મિલ્ક ફીડિંગ ચાલુ રાખવી જોઈએ? મિલ્ક ફીડિંગ ચાલુ રાખવી પડે. અમે 3-4 વસ્તુ કરાય. યા તો તમે વાટકીમાં એક્સપ્રેસ કરીને એમને બાળકને પીવડાવી શકો, બહુ દુખતું હોય, ચાંદા વધારે પડી ગયા હોય. અગેન એની ટ્યુબ્સ આવે છે, ઓઇન્ટમેન્ટ્સ આવે છે. ઘરનું પણ આપણે ઇલાજ કરાય. ઘરનું લાઈક આપણે ઘી લગાડી શકીએ, મલાઈ લગાડી શકીએ, બોરોપ્લસની ક્રીમ્સ આવે, નિપ કેર ક્રીમ્સ આવે. એ વારંવારથી 2-2 કલાકે નિપલને સોફ્ટ રાખવાના. એન્ડ તમારું પોતાનું જે છેલ્લું બ્રેસ્ટ મિલ્ક હોય, પીલું ફેટવાળું મિલ્ક હોય, એ પણ આપણે કહેતા હોઈએ હાઇન્ડ મિલ્ક ત્યાં લગાડો. એ પણ નિપલને સોફ્ટ રાખે કે અમે ફેટ કન્ટેન્ટ હોય છે. એન્ડ જ્યારે પણ તમે કોઈ ઓઇન્ટમેન્ટ્સના યુઝ કરો, ટ્યુબના યુઝ કરો અને બાળકને ફીડિંગ કરાવી હોય તો તમે એને માટે ગરમ કપડાં યા રૂથી ક્લીન કરો. અને પાછું એ જગ્યાને થોડું ખુલ્લું રાખવું પડે. આ નિપલના સૌથી કારણ હોય કે ભીની જ હોય, જેના લીધે ચામડી બહુ સોફ્ટ થઈ જાય અને ફાટવાની શક્યતા વધી જાય. તો નિપલને થોડું ખુલ્લું રાખવું પડે. કપડાં એવા પહેરો કે એમને હવા જાય અને સ્કિન ડ્રાય રહે, તો તૈયારીમાં અમે રૂ આવે. ખૂબ સરસ, તમે આ નિપલ રેશ વિશે જાણકારી આપી. કંઈ એવું હોય છે કે આપણે બ્રેસ્ટ ફીડિંગ કરતી વખતે આ ખાવું જોઈએ, આ નહીં ખાવું જોઈએ, ખાવામાં કંઈક સ્પેસિફિક હોય છે? એઝ અ ડૉક્ટર અમે તો બધા ખાવાનું કહીએ છીએ, બટ ઘણા લોકોને હોય કે દહીં ખાવે યા એના ઠંડી વસ્તુ છાશ પીવે તો શરદી થઈ જાય, કેળા ખાય તો શરદી થઈ જાય, બાળકને પણ થઈ જાય, માતાને પણ થઈ જાય, પપૈયું ખાય તો બાળકને સંડાસ થઈ જાય, ડાયરિયા થઈ જાય. એ બધા માન્યતાઓ છે. સાયન્ટિફિકલી એનું કોઈ લોજિક નહીં. ઘણા લોકો કહે કે માતા પાડક ખાય તો બાળકને હરી લેટ્રિન આવે. એ બધા ઘણું આપણે સાંભળીએ છીએ, બટ એવા કઈ વસ્તુ જોવામાં નહીં મળતી. બધી વસ્તુ પ્રમાણમાં ખાવાનું. પપૈયું એવું ના હોય કે આપણે બહુ 500 ગ્રામ પપૈયા ખાવાના છે. 1 ચીરી 2 ચીરી નાનું ખાતા હોઈએ. પણ એવી કોઈ માન્યતા હોય તો વાંધો નહીં, એ તમે ઘરના હિસાબથી ચાલી શકો. એન્ડ બધી વસ્તુ ફ્રેશ હોવું જોઈએ, ફ્રેશલી કુકડ હોવું જોઈએ. એન્ડ તમારું પોતાનું પાચન પણ સરસ હોય એન્ડ એનાથી બાળકને પણ સરસ પચે એવા ભાજન હોવું જોઈએ. 2 ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન્સની વાત કરીશ છેલ્લે વિડીયોમાં. એક તો BURP, બર્પિંગ એટલે શું, એની શું ઇમ્પોર્ટન્સ છે, આપણે કેમ કરાવવી જોઈએ, અને શું આ બર્પિંગ દર વખતે દરેક ફીડિંગ વખતે કરાવવી જોઈએ? આ બર્પિંગ મતલબ બચ્ચાને આપણે થપ્પી કરાવીએ. બાળકને ફીડિંગ કરાયા પછી બાળકનું દૂધ નીચે ઉતરવું જોઈએ. આ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કે બાળક અત્યારે હલનચલન છે નહીં. 3 મહિના સુધી બાળકને કોઈ હલનચલન ના હોય, એટલા માટે એમના દૂધ અહીંયા છાતીમાં, ગળામાં જ ભરાયેલું હોય. એન્ડ બર્પિંગ કરાવવાથી બાળકનું દૂધ નીચે ઉતરે, પેટ સુધી પહોંચે, શ્વાસની નળીમાં જવાની શક્યતાઓ ઓછી થઈ જાય, જે બહુ ડેન્જરસ કન્ડિશન બની શકે. અને એક થપ્પી કરાવવાથી એમને હોડકાર આવે. હોડકાર જ્યારે બાળક દૂધ પીતું હોય તો બાળકના પેટમાં હવા ભરાય. એ હવાથી એમને પાછળથી ચૂક મારે, પેટ ફૂલાયેલું હોય. તો જ્યારે બર્પિંગ કરાવડાવીએ તો બાળકને એ ગેસ, એ હવા બહાર નીકળે,
હોડકાર આવે, દૂધના પાચન સરસ થાય અને બાળકને જ્યારે આપણે સુવડાવીએ તો પાછળથી શ્વાસની નળીમાં દૂધ જવાના શક્યતા બહુ જ ઓછી થઈ જાય. તો આટલા બધા ફાયદો છે બર્પિંગના. અને બર્પિંગ ઓછામાં ઓછા 15 થી 20 મિનિટ કરાવવી જોઈએ. અને દર વખતે ફીડિંગ કરાવ્યા પછી બર્પિંગ ઇઝ કમ્પલસરી. અમે માતા ધાવણ કરાવી શકીએ અને બર્પિંગ ફાધર કરાવે યા ફેમિલી કોઈ પણ મેમ્બર કરાવી શકે. દરેક ફીડિંગ પછી બાળકને આપણે છાતી પર લઈને કમર ઉપર થપ્પી કરાવવાનું અમે અમારા હોસ્પિટલમાં રૂલ કરેલું છે કે 30 મિનિટ કરાવવાનું. એ વસ્તુ કરવાથી બે વસ્તુ થાય. જેમ સપનાએ કીધું કે બાળક જ્યારે દૂધ પીવે ત્યારે મોઢું ખોલીને જ્યારે એની અંદર દૂધ સાથે હવા પણ જતી રહે, એટલે પેટમાં હવા અને દૂધનું મિક્સર થાય, જેના કારણે એ વ્યવસ્થિત નીચે આંતરડા સુધી પહોંચતો નહીં. જ્યારે આપણે બર્પિંગ કરાવીએ ત્યારે દૂધ લિક્વિડ છે એટલે એ નીચે જતું રહેશે અને હવા ગેસ છે એટલે એ ઉપર આવતી રહેશે અને બર્પિંગના કારણે એ હોડકારના ફોર્મમાં બહાર આવશે. બીજું, આ ગેસ્ટ્રિક એમ્પટિંગ ટાઈમ બાળકના પેટમાંથી આંતરડામાં જવાનું જે ટાઈમ છે એ લગભગ 30 થી 35 મિનિટનું હોય, એટલે ઓછામાં ઓછું 20 થી 25 મિનિટ આપણે ફીડિંગ કરાવવાની. એટલે મેઇન અમારું આ પ્રશ્ન પૂછવાનું મિનિંગ એ છે કે બાળકને દૂધ પીવડાવ્યા પછી તાત્કાલિક આપણે સુવડાવી નહીં દેવાનું, કેમ કે અન્નનળી પાછળ શ્વાસ નળી હોય, ઘણી વખત તરત તાત્કાલિક સુવડાવી દેવાથી પેટની અંદર દૂધ જ્યારે હોરિઝોન્ટલ હોય દૂધ ઉપર આવે અને અન્નનળીમાંથી શ્વાસનળીમાં પાછળ જતું રહે, અને જો એ દૂધ ફેફસામાં જતું રહે તો એસ્પિરેશન ન્યુમોનાઇટિસના કારણે બાળકને તકલીફ થઈ શકે, ઘણી વખત અસામયિક મૃત્યુ પણ થઈ શકે. એટલે આ બહુ જ અગત્યનું છે અને દરેક ફીડિંગ વખતે આપણે આ બર્પિંગ કરાવવું જોઈએ. ટોપ આના વિશે તમારે કંઈ એડ કરવું છે? ના, આપણે મેઇન પોઈન્ટ્સ બધા કવર થઈ ગયા છે. ટોપ ફીડિંગ વિશે ખાલી આખરી પોઈન્ટ હતો. ટોપ ફીડિંગ વિશે તમે શું કહેશો? પાવડર ફોર્મ્યુલા મિલ્ક આપણે પ્રિફર કરવું જોઈએ, કેમ નહીં કરતા, અને ફક્ત કયા સંજોગોમાં જ આપણે પ્રિફર કરવું જોઈએ? જો પર્સનલી હું અમે ઓપિનિયન આપવા માંગુ છું કે કંઈ પણ વસ્તુ ખરાબ નહીં અને કંઈ પણ વસ્તુ સારી નહીં. તમે ઓવરઓલ બાળકને કઈ સૂટ થાય અને તમે ઓવરઓલ કોસ્ટ ઇફેક્ટિવ કઈ રહે એ બધી વસ્તુ જોવી પડે. અમે ઘણી બધી જો ગૂગલ પર ઇન્ફોર્મેશન હે, ઘણા બધા તમારા ફ્રેન્ડ્સ તમે વાત કરે, આના ઉપર તમારે કન્ફ્યુઝ નહીં થઈ જવાનું. આપણી પોતાની ફાઇનાન્શિયલ સિચ્યુએશન અને બાળકને આપ્યા પછી કેવી રીતે બાળક એને લે છે, એમનું પાચન કેવું રહે છે, એમના ગ્રોથ ડેવલપમેન્ટ કેવું રહે છે, એ બધું ધ્યાન રાખવાનું. ટોપ ફીડિંગ જે પાવડર ફોર્મ્યુલા હોય એ થોડું હેવી પડે છે, બાળકને પાચન ધીમે ધીમે થાય છે અને આમે વોટર કન્ટેન્ટ પણ ઓછું હોય છે. મધર્સ મિલ્કના જે વોટર કન્ટેન્ટ હોય 70% મધર્સ મિલ્ક વોટર હોય, તો એનું બહુ સારું હોય ને હલકો હોય અને બાળકને આરામથી પચતું હોય. એટલા માટે ટ્રાય કરવાનું, મહેનત કરતા રહેવાનું કે આપણે માતાનું જેટલું પણ દૂધ આવે એ બાળકને પહોંચતું રહે. અને જરૂરત પડે અને જ્યારે બાળકની ગ્રોથ સ્પર્ટ થતી હોય ત્યારે તો ટોપ ફીડિંગ વચ્ચે વચ્ચે આપવું જોઈએ. માતા બીમાર હોય તો પણ આપી શકાય, કંઈ તમારે ટ્રાવેલિંગ કરવું હોય, હોસ્પિટલ જવું હોય ત્યારે પણ તમે આપી શકતા હોય. બાળકને દરેક વસ્તુની ટેવ પાડવાની, તાકી તમારે ઓવરઓલ લાઈફમાં બાળકની ઇમ્યુનિટી પણ વધતી જાય, એમને માતાનું દૂધ પણ ડાયજેસ્ટ થાય અને ટોપ ફીડિંગ પણ ડાયજેસ્ટ થાય. અને તમે પણ જો પ્રોફેશનલ હોય, વર્કિંગ મધર્સ હોય, જે પાછા વર્ક સ્ટાર્ટ કરવાના ચાહો છો તો પછી તમે પણ એવી રીતે કરી શકો. ટૂંકમાં માતાનું જો ધાવણ છે આ સૌથી ઉત્તમ ધાવણ છે. આ એક અમૃત સ્વરૂપ છે. આ ભગવાનની એક અનમોલ ભેટ છે. એ દર બાળકને મળે, એમના રોગ પ્રતિકારક શક્તિ માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે, એમના માનસિક વિકાસ માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે. આ બાળકની સૌથી પહેલી રસી પણ છે. તો એટલા માતાના ધાવણ સૌથી ઉત્તમ અને અનમોલ ધાવણ છે. દરેક ફિમેલ અલગ હોય છે, દરેક ફિમેલની ફાઇનાન્શિયલ કન્ડિશન અલગ હોય છે, દરેક ફિમેલના સંજોગો અલગ હોય છે, એમના ફેમિલીના સોસાયટીના સંજોગો અલગ હોય છે. દરેક ફિમેલના અલગ અલગ પ્રેગ્નન્સીમાં સંજોગો અલગ અલગ હોય છે, એટલે દરેક બ્રેસ્ટ ફીડિંગનું ઇવેન્ટ જે હોય છે અલગ હોય છે. પહેલી વખત પ્રેગ્નન્સીમાં ફીડિંગ આરામથી થઈ ગઈ તો જરૂરી નહીં આ વખતે આરામથી થશે. પહેલી વખત ડિફિકલ્ટ થયું તો જરૂરી નહીં કે આ વખતે ડિફિકલ્ટીથી આવશે. જરૂર છે તો જે પ્રમાણે સપનાએ કીધું, સાતત્યપૂર્ણ મહેનતની અને એ શ્રદ્ધાથી કે નહીં મને મારા બાળકને મારું પોતાનું દૂધ પીવડાવવાનું છે. જો આપણે એના ઉપર વ્યવસ્થિત મહેનત કરીએ, તમારું ફેમિલી સારું હોય, સપોર્ટ સિસ્ટમ સારું હોય અને તમારું હેલ્થ કેર ગીવર સારું હોય, વ્યવસ્થિત આના પર ભરોસો કરતો હોય તો એ બ્રેસ્ટ ફીડિંગ શાંતિથી થઈ શકે અને બાળક માટે બહુ સારું. સપના, એક આઉટ ઓફ ધ ટેક્સ્ટ ક્વેશ્ચન કે તમને જે આ બધી વસ્તુઓ કીધી એમાં તમારું પોતાનું એક્સપિરિયન્સથી તમે કેટલી વસ્તુ અમારા દર્શકોને જાણ કરી એ થોડુંક જાણ કરો. આ બધું મેં જે શેર કરું છું આજે, મારા થોટ્સ, એ બધું મારા એક્સપિરિયન્સથી જ કરું છું. કે જ્યારે સૌથી પહેલી મારી દીકરી થઈ
ત્યારે મને અઠવાડિયે 10 દિવસ બહુ જ તકલીફ પડી. એક વખતમાં તો હું થોડી ડિપ્રેસ પણ થઈ ગઈ હતી કે મને દૂધ નહીં આવતું. ઇવન ફેમિલી મેમ્બર્સમાં પણ થઈ ગયું હતું કે કદાચ મારી ઉંમર થોડી 30 કરતાં વધારે મારી જ્યારે ડિલિવરી થઈ એના લીધે કદાચ દૂધ નહીં આવતું હોય. તો એટલા માટે આપણે પોઝિટિવ રહેવાનું એ સતત પ્રયત્ન કરતો રહેવાનો. પાછળથી મને સરસ દૂધ પણ આવ્યું એન્ડ પછી ફફત મેં એક્સક્લુઝિવ બ્રેસ્ટ ફીડિંગ કરાવી એન્ડ 1 વર્ષ સુધી મેં કરાવી બંને બાળકોને. એટલા માટે હું મારા એક્સપિરિયન્સથી કહું છું કે નિરાશ નહીં થઈ જવાના એન્ડ સતત પ્રયત્ન કરતા રહેવાના. અમે બંને ગાયનેક ડૉક્ટર અમારું આ જ કામ ડિલિવરી અને બાળકોનું નવા બાળકોને જોવાનું. છતાંય જ્યારે સપના જે પ્રમાણે કહે છે, અમારી જ્યારે પહેલી ડોટર થઈ ત્યારે અમને ખાસી બધી તકલીફ થઈ હતી. એટલે એવું નહીં સમજવાનું કે આ ડૉક્ટરો છે તો અમને બધું ઇઝીલી મળી જતું હોય. દરેકને તકલીફ થાય. પેશન્સ રાખવાનું, ધીરજ રાખવાનું અને આપણા એમ તરફ રહેવાનું. આપણું એમ એ જ હોવું જોઈએ કે બાળકને આપણું પોતાનું દૂધ વ્યવસ્થિત પીવડાવવાનું છે. કંઈક કેરી હોમ મેસેજીસ આપશો કે આપી દીધા બધા થઈ ગયા? તો બધા કીધું કે આ સૌથી અમને બ્રેસ્ટ વીક અઠવાડિયું આપણે મનાવી રહ્યા છે અને એટલા માટે આપણે આ વિડીયો લઈને આવ્યા છે કે લોકોને આની જાણકારી મળે. આમ તો લોકો આજકાલ બહુ જાગૃત છે. બધા જ મહિલાઓ અમે આવીએ છીએ સામનેથી પૂછે છે કે માતાનું ધાબણ જ, તો પણ આ વધારે જાણકારી પહોંચે એન્ડ સહી ટેકનિકલ ઇન્ફોર્મેશન ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે આપણે એક્ઝેક્ટલી કઈ પ્રોબ્લેમ છે જેના કારણથી દૂધ નહીં આવતું યા દૂધ પીવડાવવામાં તકલીફ પડે છે, એના માટે અમે આ જાણકારી આપી રહ્યા છીએ. મધર્સ મિલ્ક ઇઝ ધી બેસ્ટ મિલ્ક. એનું મતલબ એ નહીં કે પાવડર મિલ્ક ઇઝ નોટ બેસ્ટ મિલ્ક. અમે કોઈના અગેન્સ્ટમાં નહીં, પણ એઝ એ ગાયનેકોલોજિસ્ટ, એઝ એ એથિકલ કેર ગીવર અમારું મેઇન એમ એ જ હોય છે કે પહેલું માનું જ ધાવણ બાળકને મળે. ના મળે તો એના ફાઇનાન્શિયલ કન્ડિશન પ્રમાણે આપણે બચ્ચાને, પેશન્ટને આપણે સલાહ આપતા હોઈએ. આના સિવાય ઘણા બધા ક્વેશ્ચન હશે જે બાકી રહી ગયા હશે. જેટલા પણ ક્વેશ્ચન્સ આપણા મગજમાં હશે પ્લીઝ અમને મેસેજ કરીને કોમેન્ટ બોક્સમાં આપજો. અમે એમને જવાબ આપવાનો પ્રયત્ન કરીશું. વધારે પડતા પ્રશ્નો થઈ જશે તો અમે કદાચ બીજી વિડીયો પણ બનાવીશું. આપને અમારી વિડીયો કેવી લાગી જરૂર અમને જણાવશો. અમે આ વિડીયોને ઇમ્પ્રૂવ કઈ રીતનું કરી શકીએ એવું પણ જણાવજો. નમસ્કાર, થેન્ક યુ, બાય.